કેપ્ટન તરીકે અત્યારે કેટલી ટીમો હતી અને કેવો અનુભવ કરો છો અત્યારે આ ટ્રોફી જીત્યા પછી તમે? ટ્રોફી જીત્યા પછી ખૂબ સરસ આનંદ થાય છે કે અમે ફાઇનલ વિજેતા થયા અને આ 12 ટીમોની ટુર્નામેન્ટ હતી ને અમે જીતીને પછી ફાઇનલમાં આવ્યા અને ફાઇનલમાં મારા 11 ખેલાડીએ ખૂબ સારું પ્રદર્શન કર્યું અને એમનું ખૂબ ખૂબ અભિનંદન અને ખૂબ સરસ બોલિંગ કરી ને અમે ફાઇનલમાં વિજેતા થયા.